હેલો ફ્રેન્ડ્સ, ભાવના રાઠોડ મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ અને ગુજરાતીઓનો ઘરમાં રોજે રોજ બનતી એવી વાનગી જે છે દાળ ભાત। તો ચાલો તમારે પણ બનાવી હોય આ રેસીપી તો જોઈ લો આ રેસીપીને। તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું। તો હવે બનાવવાનું શરૂ કરી દઈએ। 200 ગ્રામ તુવેરની દાળ લીધી છે, બાસમતી ચોખા લીધા છે 200 ગ્રામ, સિંગદાણા લીધા છે, મેથી લીધી છે 1 ચમચી। કુકરમાં પાણી ઉકળવા મૂકી દઈશું। દાળને સારી રીતે ધોઈ લીધી છે, ઉમેરી લઈશું। અડધી ચમચી મીઠું ઉમેરી લઈશું, સિંગદાણાને પણ ઉમેરી લઈશું। 1 ચમચી મેથી ઉમેરી ઢાંકણ ઢાંકી કુકરને બંધ કરી લઈશું। 3 સીટી વગાડી લઈશું। એક બાજુ પાણી ઉકળવા મૂકી દીધું છે, ચોખાને સારી રીતે ધોઈ લીધા છે, ઉમેરી લઈ અને થવા દઈશું। ભાત હું ઓસાવીને બનાવીશ। મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું, ઢાંકણ ઢાંકી થવા દઈશું। તો 5 થી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે। 1 ચમચી તેલ ઉમેરી દેશો તો આ રીતે છૂટા છૂટા ભાત બનશે। હવે દાળ બફાઈ ગઈ છે સારી રીતે। તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી દાળ સરસ રીતે ચડી ગઈ છે। હવે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું, ગોળ ઉમેરીશું, ટામેટા ઉમેરી લઈશું કટિંગ કરેલા, ઝીણા કટિંગ કરેલા મરચાંની ઉમેરી લઈશું અને અડધું લીંબુ ઉમેરી લઈશું। અડધી ચમચી હળદર ઉમેરી લઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો। બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। તમે તમારા સ્વાદ મુજબ બધા મસાલા ઉમેરી શકો છો। હવે સારી રીતે દાળને ઉકાળી લઈશું। સારી રીતે દાળ ઉકાળી પછી જ વઘાર કરવાનો છે દાળનો। એક પેનમાં 2 થી 3 પડી તેલ મૂકી દઈશું, રાઈની સાતડી લઈશું, મેથી ઉમેરી લઈશું, બાદિયા, લવિંગ, મરિયા અને તજને ઉમેરી લઈશું, જીરુંને ઉમેરી લઈશું, સૂકા મરચાંને ઉમેરી લઈશું। હવે તમાલપત્ર, હિંગ ઉમેરી લઈશું। હવે વઘાર કરી લઈએ દાળનો। સારી રીતે મિક્સ કરી લઈશું। ધાણા ઉમેરી આ રીતે મિક્સ કરી લેવાનું છે। હવે થોડી વાર ઉકાળી લઈશું। આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે। તો ચાલો હવે સર્વ કરી લઈશું। તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ દાળ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। અને હા ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સને મારા વિડીયોને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। બાજુમાં બેલ આઇકન પડે છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે। અને તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક શેર જરૂર કરજો। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર।
તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.